भुजमा बीएसएफ कॉन्स्टेबल सज्जाद मोहम्मद इम्तियाज की एटीएस करी अटकायत सेना की माहिती पाकिस्तान ने मोकलतो होवानो आरोप गुलराना शर्मा जमीन संपादन ने लई खेडूतों विरोध कांग्रेस नेता शक्ति सिंह कहू खेडूतों भोगे विकास न हो राजकोट में 17 वर्षीय सगीराए गड़गड़ाव्यू फिनाइल ड्रग्स पेडलर त्रास थी आपघात प्रयास करियो होवानो सगीराना पिता घटन सूरत उधना में बस में दारू की हेराफेरी चार महिला सहित 16 सामे कराई कार्यवाही दमण थी लवाई रो तो दारू बनासकांठा कांकरेज की बनास नदी में रेती की तस्करी 5 डंपर सहित 1 करोड़ नो मुद्दा माल जप्त अमीरगढ़ ना इकबालगढ़ में रोटावेटर में पग फसाता युवक नु मौत खेतर में रोटावेटर साफ करवा जता बनी घटना नमस्कार दर्शक मित्रों मंत्रव्य एट लाइव साथ हूँ जय पटेल आपनु स्वागत करूँ छू। आज करीशु समाचारों विश्लेषण शुरुआत करीशु आईपीएल ना समाचार नी साथे। जी हाँ आईपीएल नी बे टीमों माटे नी जे खास बीडिंग प्रोसेस हाल चाली रही है त्यारे कुल जो बात करिए तो 10 बीड ने मान्य ठेरवामां आवी छे। महत्वनुं छे के 10 कंपनीओनी बीड ना अवलोकननी प्रक्रिया हाल यथावत छे त्यारे अमदावाद अने लखनऊ आईपीएल टीम माटे फेवरिट छे। नवी आईपीएल नी टीम माटेनी जे बिडिंग प्रोसेस चाली रही छे समग्र मामले बात करीशुं संवाददाता केतन नी साथे। केतन हाल जे प्रकारे बिडिंग प्रोसेस चाली रही छे हाल वधु शुं नवा अपडेट अने जे कंपनीओ हाल हरोड़मां छे ए कई कई छे? अजय अवलोकन प्रक्रिया अत्यारे हाल चाली रही छे। लगभग 22 जेटली कंपनीओए खरीदी हती अथवा तो जॉइंट वेन्चर जेने आपणे जे कंसोर्टियम कही छे तेवी लगभग 22 जेटला लोकोए खरीदी हती बिडिंग प्रक्रिया माटेना जे फॉर्म आवे ते 20 तारीख छेल्ली हती अने त्यारबाद 25 तारीख एटले के आजे बिडिंग प्रोसेस 12:30 वाग्या सुधीमां थई करवानुं हतुं। तेमां छेल्ली घड़ीए रीति स्पोर्ट्स अने अन्य एक जे स्पर्धक जे छे ते पण उमेराया हता ने एम करीने कुल 10 થી 12 टीमों कंपनीओ आईपीएल नी जे बे टीमो छे तेना माटे बीडिंग प्रक्रिया करी चूकी छे। हवे एमणे जे बीड जे डॉक्यूमेंट्स जमा करावे छे कारण के खूब ज कड़क शरतो बीसीसीआई तरफ थी राखवामां आवी छे अने एना कारणे ज आजे दरेके दरेक विश्वनो क्रिकेटर आईपीएल ने सेफ माने छे कारण के जे शरतो जे छे ए प्रकारनी छे के कोईपण बीड करनारी कंपनी पासे 2500 करोड़ टर्नओवर होवु जोईए। आ उपरांत तेनी मिनिमम एवरेज जे इनकम जे छे वार्षिक ते पण 3000 करोड़ होवी जोईए एटले टर्नओवर ऑलरेडी अलग वस्तु थई अने सरेराश तेनो जे प्रॉफिट ने એ બધું જે આપણે મિલાવતા હોઈએ છીએ તે 3000 કરોડ એટલે એમ કરીને આખું જે પ્રક્રિયા જે છે તેમાં આ બધી ખાસ કરીને તેને અવલોકન કરવાનું રહેતું હોય છે અને 10 જેટલા બીડર્સ હોવાને પગલે અત્યારે હાલ અવલોકનની પ્રક્રિયા ચાલી રહી છે। લગભગ 2:30 વાગ્યાથી આ પ્રક્રિયા ચાલુ થઈ છે અને તેમાં એમ કહી શકાય કે અમદાવાદ માટે અદાણી ગ્રુપ ફાઇનલ માનવામાં આવે છે। બીજી તરફ ટોરેન્ટ ફાર્માએ પણ વધારે બોલી લગાવી હોઈ શકે છે પરંતુ તે બિડિંગ પ્રક્રિયા બાદ જ ખબર પડશે, પરંતુ જે સૂત્રો કહી રહ્યા છે કે નિશ્ચિત માનવામાં આવે છે અમદાવાદની ટીમ હશે જ આગામી વર્ષે આઈપીએલ જે રમાશે તેમાં। બીજી તરફ લખનૌ માટે આ વખતે પહેલી વખત એવું બન્યું છે કે ફોરેનના બિડર્સને પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને તેને કારણે જ જે ફોરેનના બિડર્સ તરીકે માન્ચેસ્ટર યુનાઇટેડ અને એક સીવી ફર્મ જે છે તે બે ભાગ લઈ રહ્યા છે આ બિડિંગ પ્રક્રિયામાં અને માન્ચેસ્ટર યુનાઇટેડ જે ફેમિલીની જે છે જેના માલિક છે ગ્લેઝર ફેમિલી
તેમણે લખનઉ માટે બીડ કર્યું હોવાનું માનવામાં આવે છે, અને એ પણ એક રીતે કાંટે કી ટક્કર સંજીવ ગોયંકા ગ્રુપ તરફથી મળી રહી છે, કારણ કે આરપીએસજી ગ્રુપ જે છે તે લખનઉ માટે વધારે ઉત્સુક છે, અને તેના કારણે જ આ બે કંપનીઓ વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી રહી છે કે લખનઉ માટે કેટલી સુધી બોલી લગાવાઈ શકે છે. એક અંદાજ પ્રમાણે જે લગભગ 3,500 કરોડથી પણ વધારેની બોલી લગાવાઈ શકે છે, જે ક્લોઝ બિડિંગ પ્રોસેસ જે આને કહેવાય છે તેમાં આ પ્રકારની માહિતી મળી રહી છે, અને 2,000 કરોડ બેઝ પ્રાઇસ હતી, અને આ જે આખી સમગ્ર પ્રોસેસથી બીસીસીઆઈને લગભગ 7-10 હજાર કરોડ સુધીનો પ્રોફિટ થઈ શકે તેમ છે આ બંને પ્રોસેસીસ, અને 10 વર્ષ માટે આ ફ્રેન્ચાઇઝી આપવાની છે. બીજી તરફ જે વિદેશી કંપની એટલે કે માન્ચેસ્ટર યુનાઇટેડ જે પ્રકારે ભાગ લઈ રહ્યું છે તેમાં પણ એક શરત બીસીસીઆઈએ મૂકી છે કે આગામી વર્ષે અથવા તો જે વર્ષે તેઓ પ્રક્રિયા આગળ વધારશે તે સમયે તેમણે આ બિડિંગ પ્રક્રિયા જીત્યા બાદ જો વિદેશી કંપની હશે તો તેમણે ભારતમાં પોતાની કંપનીની સ્થાપના કરવી પડશે. એટલે માન્ચેસ્ટર યુનાઇટેડ એક ફોરેન ઇન્વેસ્ટર તરીકે પણ ભારતમાં આવશે, જેથી ઇકોનોમીમાં પણ તેનો આપણને ફરક પડી શકે છે. બીજી તરફ ઇન્દોર માટે પણ વધારે ટક્કર જોવા મળી રહી છે, કારણ કે ઇન્દોરમાં જે ક્રિકેટ માટેનું જે પેશન જે છે તે એક જોવામાં આવી રહ્યું છે, કારણ કે ફ્રેન્ચાઇઝી એવું જોઈ રહ્યા છે કે જ્યારે તમે 3-4 હજાર કરોડ 10 વર્ષ માટે રોક્યા હોય તો તેનું વળતર શું. અમદાવાદ અને લખનઉનો પ્લસ પોઈન્ટ જ એ છે કે અમદાવાદમાં વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે, અને ફ્રેન્ચાઇઝી જ્યારે 10 વર્ષ માટે અહીંયા આઈપીએલ રમાશે તો ચોક્કસથી તેની ટિકિટની જે ઇન્કમ જે હશે તે બાકીના સ્ટેડિયમ કરતાં, કારણ કે બાકીના જે 6 અમદાવાદ અને લખનઉને બાદ કરતાં બાકીના 4, એટલે ટોટલ એ જે સ્ટેડિયમ છે જેમ કે ધર્મશાલામાં માંડ 15-20 હજાર સિટિંગ કેપેસિટી છે, સેમ કટકની વાત કરીએ, સેમ આપણે અન્ય શહેરોની વાત કરીએ તો ત્યાં 30-40 હજાર એવરેજ સિટિંગ કેપેસિટી છે. એટલે જોવા જઈએ તો અમદાવાદ અને લખનઉ માટે એટલે વધારે ઉત્સુકતા જોવાઈ રહી છે, અને આ બિડિંગ પ્રોસેસમાં અમદાવાદ અને લખનઉ બાજી મારે તેવી શક્યતા છે. પરંતુ સરપ્રાઇઝ માટે હંમેશા બીસીસીઆઈ જાણીતું છે, અને એ સરપ્રાઇઝ હેઠળ કદાચ એમ કહી શકાય કે ઇન્દોર હોઈ શકે છે, પરંતુ આ જે આખી પ્રક્રિયામાંથી અત્યારે હાલ જિંદાલ ગ્રુપ ઓફ કંપની અને રીતિ સ્પોર્ટ્સ આ બે બિડિંગ પ્રક્રિયામાંથી બહાર થઈ ચૂક્યા છે. જી, આભાર કેતન સમગ્ર માહિતી આપવા બદલ. તો જે પ્રકારે કેતને જણાવ્યું એ રીતે કે હાલ હોટ ફેવરિટ ટીમો બે છે, ખાસ અમદાવાદ અને લખનઉની ટીમ હાલ હોટ ફેવરિટ છે, પરંતુ બીસીસીઆઈ જો કોઈ સરપ્રાઇઝ એલિમેન્ટ આપે તો ઇન્દોર પણ આવી શકે છે. હવે વાત કરીશું અમદાવાદની નવી પાર્કિંગ પોલિસી વિશે. એએમસી દ્વારા નવી પાર્કિંગ પોલિસીને મંજૂરી આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય સરકારે પાર્કિંગ પોલિસીને હવે મંજૂરી આપી દીધી છે, અને અમદાવાદમાં ઝોન પ્રમાણે ચાર્જ વસૂલવામાં આવશે. માંગ મુજબ હાઈ, મીડિયમ, લો ઝોન નક્કી થશે, અને ઇલેક્ટ્રિક વાહન જો ખરીદશો તો 3 વર્ષ સુધી પાર્કિંગ ફ્રી પણ મળશે. 3 એરિયામાં લેવલના પાર્કિંગ પ્લાન બનાવવામાં આવશે, અને ટેક્સી રિક્ષા માટે પાર્કિંગની ચોક્કસ જગ્યા અપાશે, જેમાં શહેરમાં 9% દરે ફોર વ્હીલરની સંખ્યામાં હાલ વધારો થયો છે, જેના કારણથી જ આ પાર્કિંગ પોલિસી બનાવવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે વાત કરીશું સંવાદદાતા રીમા સાથે. જી રીમા, શું કહેશો, શું નવા અપડેટ, કારણ કે નવી પાર્કિંગ પોલિસી હવે અમદાવાદ માટે આવી રહી છે. જય, ખાસ તો જો વાત કરીએ અગાઉની પણ જે રીતે રાજ્ય સરકારે રાજકોટની પાર્કિંગ પોલિસી મંજૂર કરી, તે જ પાર્કિંગ પોલિસી છે તે અમદાવાદ અને સુરત માટેની કરી છે. પરંતુ ખાસ તો અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદના જે 7 અલગ અલગ ઝોન છે તે જ પ્રમાણેની પાર્કિંગની અલગ અલગ વ્યવસ્થા ગોઠવવા માટેની ટીમ ગોઠવવામાં આવશે અને તે જ પ્રકારેની જવાબદારી સોંપાશે. પરંતુ અમદાવાદ શહેરની વાત કરીએ
तो शहरना तमाम विस्तारों एवा के ज्या हाई ट्राफिक मीडियम ट्राफिक और लो ट्राफिक रहते हुए ते प्रकारे ते जगह है ते आइडेंटिफाई थई चूकेली है। अमदावादनो सीजी रोड आश्रम रोड और एसजी हाईवे आ जगह एवं है कि जेने हाई ट्राफिक में गणवामां आवे छे। साथ ज शहरनो कोट विस्तार साथ ज मीडियम ट्राफिक नी वात करिए तो एसपी रिंग रोड और तेनी आसपासनो विस्तार है ते तमामे तमाम विस्तार है ते मीडियम ट्राफिक में गणाशे। और साथ ज लो ट्राफिक वालों जो विस्तार है एटले के सोसायटीओ नानी गलीओ नाना रस्ताओ ते तमाम छे तेने लो ट्राफिकना प्रमाणे गणवामां आवशे। और सौथी महत्वनी बात ए छे के तमाम लोको हवे जो कोई नवू कारनी खरीदी करशे तो तेने ते समय तेनी जे ते रहेणाक मकान छे त्यां तेना माटेनी पार्किंगनी जग्या छे के नहीं ते पहलेथी ज तेने दर्शाववुं पड़शे। और जो नहीं होय तो तेना माटे पण तेने एएमसी ने चार्ज चूकववो पड़शे। और बीजी महत्वनी बात के अत्यारे पण आपणे जोईए के अनेक लोको एवा छे के जे लोको रस्ता उपर रोड उपर सोसायटीनी बहार घरनी बहार कार पार्क करता होय छे ते लोकोने पण हवे एएमसी ने चार्ज चूकववो पड़शे। एटले खूब ज मोटी बात कही शकाय कारण के अत्यार सुधी अनेक एवी जग्याओ हती के ज्यां आपणे जोयुं छे के रोड उपर रोड साइड पर लोको वाहन पार्क करीने जता रहता हता तेनी जग्याए हवे तेनो चार्ज चूकववो पड़शे। साथे ज अन्य एवी जग्याओ के ज्यां शॉपिंग मॉल्स छे बैंक छे रेस्टोरंट छे ते जग्या उपर पण खास पे एन पार्क ऊभा करवामां आवशे। खास तो अमदावादनी पण वात करीए तो हाल अमदावादमां पण 5 मल्टीलेवल पार्किंग छे ते बनी रहा छे अने ते अन्य विस्तारों अन्य भीड़ों ने आइडेंटिफाई करीने ते पण आवनारा समय में वधारवामां आवशे। एटले खूब ज महत्वनी बात छे के अत्यार सुधी पार्किंग माटेनी जे विचारणा छे ते अमदावादीओ नहोता करता परंतु हवे नवी कार लेवी होय नवू व्हीकल्स लेवू होय तो तेना माटेनी पार्किंगनी जगह विचारवानी रहेशे। अने साथे ज जो कोई व्यक्ति इलेक्ट्रिक व्हीकल लेशे तो तेने 3 वर्ष माटेना पार्किंगना नाणा नथी चूकवाना। આભાર રીમા, સમગ્ર માહિતી આપવા બદલ। તો હવે અમદાવાદીઓએ વ્હીકલ ખરીદવા પહેલાં ચોક્કસથી વિચારવું પડશે કારણ કે જો તમારી પાસે તમારી પ્રાઇવેટ પાર્કિંગ સ્પેસ ના હોય તો પછી તમારે ચૂકવવું પડશે પાર્કિંગનું મૂલ્ય। હવે વાત કરીશું ગો ગ્રીન યોજનાની, જ્યાં રાજ્ય સરકાર દ્વારા ગો ગ્રીન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે। અને મહત્વનું છે કે આ યોજના થકી ઇલેક્ટ્રિક વ્હીકલ્સને એક નવો વેગ મળશે કારણ કે શ્રમિકોની જો વાત કરીએ તો શ્રમિકોને ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની ખરીદી પર સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી છે। શ્રમિકોને રૂપિયા 30,000 સુધીની સબસિડી આપવામાં આવશે અને અરજદારે વેબ પોર્ટલ પર જઈને અરજી કરશે ત્યારે તેઓને આ સબસિડી મળશે। તો આરટીઓ ટેક્સ અને રોડ ટેક્સમાં પણ સબસિડી આપવામાં આવશે અને મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટના વ્હીકલ પર જ સબસિડી મળશે, જે ખૂબ જ મહત્વની બાબત છે કારણ કે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ હાલ તમામ જગ્યાએથી મળી રહ્યા છે અને અલગ અલગ કન્ટ્રીઝના મળી રહ્યા છે, પરંતુ મેક ઇન ઇન્ડિયા એટલે કે ભારતમાં બનેલા ઇલેક્ટ્રિક વ્હીકલ્સ જે હશે એના ઉપર જ સબસિડી ચૂકવવામાં આવશે। રાજ્ય સરકાર દ્વારા ગો ગ્રીન યોજનાનો પ્રારંભ થયો છે, સમગ્ર મામલે વાત કરીશું અને વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા મનોજ પાસેથી। મનોજ, શું કહેશો? સૌથી પહેલો પ્રશ્ન તો એ જ કે મેક ઇન ઇન્ડિયા વ્હીકલ્સ જે છે એના ઉપર જ સબસિડી આપવામાં આવશે, આખરે કેમ? બહુ સારામાં સારી વાત છે કારણ કે મેક ઇન ઇન્ડિયા જો પ્રોસેસ યોજના અંતર્ગત જો તેમને સબસિડી મળવાની હોય તો એટલું જે ભારતીય જે ઉદ્યોગો છે તે લોકોને વેગ મળશે। અત્યાર સુધી જે પણ ઈ વાહનો વેચાઈ રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક મોટાભાગે ચાઇના અને બીજી બધી કન્ટ્રીઝમાંથી આવી રહ્યા છે, પરંતુ જો મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ ઉપર જો ભાર આપવામાં આવ્યો છે તેનો મતલબ એમ છે કે ગુજરાતની અંદર ઇન્ડિયાની અંદર ખાસ કરીને જે પણ એકમો છે તે લોકોને વેગ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે। બીજું સૌથી મોટી વસ્તુ એ છે કે આમાં બાંધકામ ક્ષેત્ર અને સંગઠિત ક્ષેત્રના જે શ્રમયોગીઓ છે તે લોકો માટે ચિંતા કરવામાં આવી છે, એટલે કે આ ગો ગ્રીન જે યોજના છે તેના થકી જે પણ બાંધકામ ક્ષેત્ર અને સંગઠિત ક્ષેત્રના જે પણ શ્રમિકો છે તે લોકોને મોટામાં મોટી સબસિડી આપવાની વાત કરવામાં આવી છે, 30,000 અથવા તો 30%-50% વચ્ચે જે પણ રકમ ઓછી હોય તેની અંદર આ સબસિડી આપવામાં આવશે અને ખાસ કરીને ઈ વાહન ઉપર જે ઇલેક્ટ્રિક વાહનો છે તેની અંદર આ સબસિડી આપવાની વાત છે। એટલે ખાસ એવા લોકોને જે ખાસ કરીને અત્યારે હાલ પેટ્રોલ ડીઝલનો ભાવ આપણને ખબર છે કે જે પ્રમાણે મોંઘો થઈ રહ્યો છે અને જે પ્રમાણે આસમાને પહોંચી રહ્યો છે ત્યારે
જે સંગઠિત ક્ષેત્રના લોકો છે, બાંધકામ ક્ષેત્રના લોકો છે, શ્રમિકો છે, તે લોકોને સૌથી મોટામાં મોટી અત્યારે તકલીફ પડી રહી છે. ખાસ કરીને જે અલગ અલગ જગ્યાએ જે જવાની વાત છે ત્યાં આગળ તેમને તકલીફ પડી રહી છે, એટલે તેમના માટે આ ખૂબ સારી વાત કહી શકાય. કારણ કે જો બસની અંદર કે અન્ય કોઈ વ્હીકલની અંદર પણ તે લોકો જશે તો તેમને પણ તેમને પૈસા ચૂકવવા પડશે, પરંતુ જ્યારે ઇલેક્ટ્રિક વાહનની અંદર જ્યારે તે લોકો જઈ રહ્યા છે ત્યારે તેમને ઓછા ખર્ચની અંદર તે પરિવહન કરી શકશે. મનોજ, વધુ એક મહત્વનો સવાલ એ પણ થાય કે આ જે યોજના છે એના થકી ક્યાંક ને ક્યાંક ઇલેક્ટ્રિક વ્હીકલ્સને અલગ જ વેગ મળશે અને એની જે ઇકોનોમી છે એ પણ વધશે. બિલકુલ, અને અત્યારે હાલ જે જરૂરી પણ છે, કારણ કે જે પ્રમાણે પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે તે પ્રમાણે મધ્યમ વર્ગને પણ અત્યારે હાલ વ્હીકલ ચલાવવું બહુ દુશ્વાર થઈ રહ્યું છે, એટલે તેની જગ્યાએ જો ઇલેક્ટ્રિક વાહનોનો વેગ આવશે તો પ્રદૂષણ પણ ઘટશે અને સાથે સાથે લોકોનો ખર્ચ પણ ઘટશે. અત્યારે હાલ લોકોની આવક પણ ઘટી રહી છે કોરોના કાળના કારણે, અને તેના કારણે જો ખર્ચમાં ઘટાડો થાય તો જે મોંઘવારી સામે લડવાનું જે શસ્ત્ર છે તેમાં ક્યાંકનો ક્યાંક ફાયદો થશે. જી, આભાર મનોજ સમગ્ર માહિતી આપવા બદલ. તો જે પ્રકારે મનોજે જણાવ્યું એ રીતે કે હવે ગો ગ્રીન યોજના અંતર્ગત ન માત્ર શ્રમિકોને ફાયદો થશે કારણ કે તેઓને સબસિડી મળશે, પરંતુ મહત્વની બાબત એ છે કે મેક ઇન ઇન્ડિયા જે એક સ્વપ્ન છે એ પણ પૂર્ણ થશે. હવે વાત કરીશું વડોદરા એમએસ યુનિવર્સિટી ભરતી કૌભાંડની. જી હા, વડોદરા ખાતે એમએસ યુનિવર્સિટીમાં જે ભરતી કૌભાંડ સામે આવ્યું છે તે મામલે હવે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે. સી આર પાટીલે કહ્યું છે કે યુનિવર્સિટીમાં ભરતીમાં પારદર્શિતા હોવી જોઈએ અને સમગ્ર મામલે કોઈ પણ હશે તો કાર્યવાહી કરવામાં આવશે. ભરતી કૌભાંડ થયું હશે તો કોઈને પણ છોડવામાં નહીં આવે, આ પ્રકારની હૈયા ધરપત પણ સી આર પાટીલ દ્વારા આપવામાં આવી છે. વડોદરા એમએસ યુનિવર્સિટી ભરતી કૌભાંડ મામલે હાલ જ્યારે સી આર પાટીલનું નિવેદન આવ્યું છે ત્યારે વિશ્લેષણ કરીશું કે તેમના નિવેદનને કઈ રીતે હવે આંકવું જોઈએ. રાજ, આપની પાસેથી જાણવા માંગીશ, સી આર પાટીલે પણ કહી દીધું છે કે જે કોઈ પણ જો આ ભરતીમાં કૌભાંડ આચર્યું હશે, એટલે હજી સુધી એ વાત તો નક્કી નથી કે કૌભાંડ થયું છે કે નહીં થયું, જો કૌભાંડ આચર્યું હશે તો તેઓના ઉપર પગલાં લેવાશે, શું કહેશો? જી બિલકુલ, જય, જે રીતે વડોદરામાં ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટમાં ભાગ લેવા આવેલા સી આર પાટીલે કહ્યું કે જે વડોદરા એમએસ યુનિવર્સિટીમાં જે ભરતી પ્રક્રિયા છે તેમાં કોઈ ગેરરીતિ થઈ હશે તો કોઈ પણ કેમ ના હોય તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. જે હવે સમજવાની વાત એ છે કે આખરે આ વિવાદ શું હતો. તો જો ઘટનાને વાત કરીએ તો વિવાદ કોઈ બહારથી ઊભો નથી થયો, એમએસ યુનિવર્સિટીમાંથી જ ઊભો થયો છે. કારણ કે એક ભરતી પ્રક્રિયાને લઈને એક લેટર છે તે ઓફિશિયલી યુનિવર્સિટીના નામે વાયરલ થાય છે અને તેમાં ઉલ્લેખ કરેલો હોય છે કે યુનિવર્સિટીમાં 23 જેટલી પોસ્ટ માટે, અલગ અલગ પોસ્ટ માટે જે ભરતી પ્રક્રિયા થઈ છે અને આ ભરતી પ્રક્રિયામાં માત્ર 7 જ પોસ્ટ ભરવામાં આવી છે, જ્યારે બાકીની પોસ્ટ છે તે ખાલી રાખવામાં આવી છે. એમાં પણ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિની પોસ્ટ છે તે ભરવામાં પણ નથી આવી, તો તેને લઈને એક વિવાદ સર્જાયો હતો. ત્યારે યુનિવર્સિટીના જે સિન્ડિકેટ સભ્યોની જે ટીમે છે આજે જે પત્રકાર પરિષદ બોલાવી અને તેમાં સ્પષ્ટતા કરવામાં આવી કે આ પ્રકારની ખોટી ભ્રામક જે લેટર વાયરલ થયું છે એ ખોટો છે, કોઈ પણ જાતની ગેરરીતિ કરવામાં નથી આવી અને જે પણ અત્યાર સુધીની પ્રક્રિયા છે તે ધારાધોરણો મુજબ કરવામાં આવી છે. અને આ જ મામલે જે સિન્ડિકેટના 3 સભ્યો છે એ 3 સભ્યોએ જ્યારે 5 પ્રશ્નો, જે 5 મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે અને 5 માહિતી માગવામાં આવી છે, તેને લઈને સિન્ડિકેટના સભ્યોએ ચર્ચા વિચારણા કરી અને આ બાબતે જે સિન્ડિકેટના સભ્યો છે તેના જે સવાલો છે તેના જે જવાબો આપવામાં આવે છે. તેમાં કહેવામાં આવ્યું છે કે જેઓ જે 5 મુદ્દા જે પૂછવામાં આવે છે તેમાંથી 3 મુદ્દાઓના જવાબ આપવામાં આવે છે અને એક જે મુદ્દો છે, એક સવાલ છે તે ઓલરેડી વેબસાઇટ ઉપર છે અને અન્ય જે એક મુદ્દો છે કે કયા એક્સપર્ટે કયા કેન્ડિડેટને કેટલા માર્ક્સ આપ્યા છે તે અંગેનો જે સવાલ છે તે ગોપનીય રાખવામાં આવ્યો છે. કારણ કે યુનિવર્સિટીનું જે બંધારણ છે તે જાહેર નથી કરી શકાતું, પરંતુ જો કોર્ટ ઈચ્છે કે જે સરકાર ઈચ્છે તો તે આ માહિતી આપવા માંગશે, યુનિવર્સિટી આપી દેવામાં માંગશે. પરંતુ જે સૌથી મોટી સવાલની વાત એ છે કે હવે યુનિવર્સિટીનું જે સિન્ડિકેટ સભ્ય છે આખરે
क्या व्यक्ति आ लेटर वायरल कर्यो छे अने खोटी जे समाज में जे भ्रामक मान्यताओं फैलावा माटे जेने आ जे लेटर वायरल करवामां आव्यो छे तेने लईने सिंडिकेटना सभ्योए जो हवे एक चर्चा विचारणा करवामां आवशे अने जे कोई आ जे लेटर वायरल कर्यो छे खोटी जे दुष प्रेरणा के समाज में कोई जातनुं વિખવાદ ઊભા થાય તે રીતે આ જે પ્રક્રિયા કરવામાં આવી છે તેને શોધવામાં આવશે તેની સામે શિક્ષાત્મક અને જે ફોજદારી પગલાં છે તે પણ લેવામાં આવશે તેવું પણ સિન્ડિકેટના સભ્યોએ કહેવામાં આવ્યું છે. જઈ રાજ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે જો વડોદરા યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ આચરાયું હશે, જો કોઈએ પણ આ ભરતી કૌભાંડ આચર્યું હશે તો તેઓની ખેર નથી, કારણ કે હવે તેઓના ઉપર પગલાં લેવામાં આવશે. એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર. ગાંધીનગરમાં પોલીસ ગ્રેડ પે મામલે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાત કરીશું, વિધાનસભા બહાર પોલીસ કોન્સ્ટેબલોએ ધરણા ઉપર બેઠા છે, ત્યારે ગાંધીનગર ખાતે ગ્રેડ પે 7માં પગાર પંચની માંગ મુદ્દે પોલીસ કોન્સ્ટેબલો ધરણા પર બેઠા છે. બપોરે 3 વાગ્યાથી કોન્સ્ટેબલ બેઠો હતો ધરણા ઉપર, અને બાપુનગર પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવે છે એ કોન્સ્ટેબલ ધરણા ઉપર બેઠો હતો બપોરે 3 વાગ્યાથી. સમગ્ર મામલે વાત કરીશું સંવાદદાતા વિરેન સાથે. જે વિરેન, જણાવશો એક પોલીસ કર્મી, એક પોલીસ કોન્સ્ટેબલ કે જે બપોરે 3 વાગ્યાથી ધરણા ઉપર બેઠો થયો, હાલ શું અપડેટ? ચોક્કસ, ગ્રેડ પે ની માંગણીને લઈને એક કોન્સ્ટેબલ જે વિધાનસભાના ગેટ ઉપર ધરણા પર બેઠો હતો, હાર્દિક પંડ્યાનું નામ છે ને, બાપુનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. બપોરે 3 વાગ્યાથી ગ્રેડ પે ની માંગણી સાથે આ કોન્સ્ટેબલ વિધાનસભાના જે પગથિયા ત્યાં ધરણા ઉપર બેઠો હતો ને, હાલ સેક્ટર 7 ની પોલીસે તેની અટકાયત કરી છે અને તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 4-5 દિવસથી આ ગ્રેડ પે નું જે પોલીસનું આંદોલન છે તે સોશિયલ મીડિયામાં ખૂબ ચગ્યું છે, અને તેને લઈને આ જે યુવક છે જે બાપુનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે કોન્સ્ટેબલ, તે હાર્દિક પંડ્યા આજે બપોરથી વિધાનસભાના ગેટ ઉપર ધરણા ઉપર બેઠો હતો અને તેની અટકાયત કરવામાં આવી છે. જી જી, આભાર વિરન સમગ્ર માહિતી આપવા બદલ. તો 7મા પગાર પંચના મુદ્દાની સાથે આ પોલીસ કોન્સ્ટેબલ ધરણા ઉપર બેઠો હતો. હવે વાત કરી છું ભારત પાકિસ્તાનની મેચ બાદ ઉભા થયેલા વિવાદની. જી હા, ગતરોજ ભારત પાકિસ્તાનની મેચમાં જ્યાં એક તરફ પાકિસ્તાનની જીત થઈ ત્યારે ભારતમાં પણ કેટલાક વિસ્તારોમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા, અને એ જ ફટાકડા ફોડવા ઉપર સહેવાગ સહિત ગંભીરે સવાલો ઉભા કર્યા છે. તો આ સમગ્ર મામલે વાત કરીશું પાયલ સાથે. જી પાયલ, શું કહેશો? એક તરફ સહેવાગે કહ્યું છે કે દિવાળીમાં ફટાકડા ફોડવા પર કેમ પ્રતિબંધ, કારણ કે તમે પાકિસ્તાનની જીત ઉપર ફટાકડા ફોડી શકો છો, આ તો દેશદ્રોહ કહેવાય. બિલકુલ, આ જયા એમણે બિલકુલ સાચી વાત કીધી છે. કાલે ભારત અને પાકિસ્તાનની મેચ હતી, આપણે માનીએ છીએ ભારતમાં ક્રિકેટના ચાહકો બહુ જ લોકો છે, અને કાલે 29 વર્ષ બાદ પાકિસ્તાન ભારત સામે જીત્યું છે, પણ ક્યાંક ને ક્યાંક ક્રિકેટરોમાં પણ ક્રિકેટ ચાહકોમાં ઘણે દુઃખની વાત કહેવાય, પણ એ એક ખોટી વાત કહેવાય કે દેશમાં, દિલ્હી સહિત દેશના કેટલાય વિસ્તારોમાં ફટાકડા ફોડવામાં આવ્યા, અને પાકિસ્તાન જીતે અને ભારતમાં ફટાકડા ફોડાઈ કેટલું માન્ય ગણાય તો લગભગ લોકોને જ ખબર છે, પણ સાથે એ પણ વસ્તુ અહીંયા સત્ય છે કે ક્રિકેટ એ મેચ એવી છે કે હાર અને જીત એ થતી જ રહેવાની છે. જ્યારે ઇન્ડિયા જીતે છે ત્યારે આપણે એને સપોર્ટ કરીએ છીએ, પણ જ્યારે આજે 29 વર્ષ બાદ ભારત હાર્યું છે અને એની સામે આપણે ઇન્ડિયા ટીમનો સપોર્ટ કરવો જોઈએ ત્યારે આપણે એમને ડિમોટિવેટ કરીએ છીએ, એ બિલકુલ યોગ્ય નથી. લોકોએ સમજવું જોઈએ,
જીત અને હાર એ મેચનો રૂલ છે, એ તો થતું જ રહેવાનું છે, પણ એની સામે ઇન્ડિયાની ઇન્ડિયન ટીમનો સપોર્ટ ન કરવો એ બિલકુલ અયોગ્ય કહેવાય. સાથે એ પણ હું કહેવા માંગીશ કે આજે લોકો ટ્વિટર ઉપર જે ટિપ્પણી કરી રહ્યા છે ત્યાં ક્યાંક ને ક્યાંક ધાર્મિક અને કોમવાદ ઊભું થઈ રહ્યું છે. ઓવેશી, એઆઈએમના પ્રમુખ ઓવેશી દ્વારા કહેવામાં આવ્યું છે કે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં 11 મેમ્બરો છે, એમાંથી એક મોહમ્મદ શમી સામે જ સવાલ ઊભો કરવો બિલકુલ ખોટું છે. સાથે જ જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લાએ પણ એ જ વાત કરી છે, એટલે બિલકુલ ખોટું છે. ટીમ ઇન્ડિયામાં 11 મેમ્બર છે, 11 મેમ્બરની હાર છે, સાથે ભારત પણ હાર્યું છે. એનો મતલબ એમ નથી કે કોઈ એક વ્યક્તિ ઉપર ટિપ્પણી કરવી અને ફટાકડા ફોડવા એ બિલકુલ માન્ય જ ન ગણાય, એ બહુ ખરાબ વર્તન કહેવાય ભારત. જી પાયલ, ચોક્કસથી જે પ્રકારે સંવાદદાતા પાયલે જણાવ્યું એ રીતે કે આ એક રીતે ભલે ભારતની હાર હતી પરંતુ પાકિસ્તાનની જીત ઉપર જશ્ન ક્યારેય ભારતમાં સાંખી નહીં લેવાય. તમામ મહત્વના સમાચારોના વિશ્લેષણ સાથે મંતવ્ય એટ લાઈવમાં હાલ બસ આટલું. દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં, મંતવ્ય ન્યૂઝ.com. નમસ્કાર.